राजूलाना धारासभ्य अमृत डेडना उपवास आंदोलन ने 10 दिवस पूर्ण थई गया छे। राजूलानी मार्केटिंग यार्ड पासे रेलवे नी जमीन आवेली छे अने आ जमीन नगरपालिका ने भावनगर ना रेलवे ना अधिकारी द्वारा लिखित मां चिल्ड्रन पार्क किंडरगार्टन बाग बगीचाओ जीवा अनेक प्रोजेक्ट बनावा माटे आपवामां आवी हती अने रेलवे विभाग ने आ जमीन नी जरूर पड़ी त्यारे राजूला नगरपालिकाए परत आपवा माटे बाहेधरी आपवामां आवी हती। त्यारे तंत्र द्वारा कोई पण प्रश्ननुं निराकरण न आवता गईकाले धारासभ्य अमरेश डेर द्वारा सोशियल मीडिया मार्फते विडियो वायरल करेल के जो आवतीकाले बपोर सुधीमां प्रश्न हल नहीं थाय तो रेलवे ट्रेक उपर बेसवानी चीमकी आपवामां आवी हती। त्यारे बरबटाणा रेलवे जंक्शन उपर रेलवे पोलीस तेमज स्थानिक पोलीस नो चुस्त बंदोबस्त गोठववामां आव्यो हतो अने ट्रेन ने पसार करवामां आवेल अने ट्रेन रवाना थई हती अने धारासभ्य अमरीश डेड तेमज विरोध पक्षना नेता परेश दानाणी तेमज अर्जुन मोढवाड़िया उनाना धारासभ्य पुंजाबाई वंश कोडीनाना धारासभ्य मोहनवाड़ा धारासभ्य अमरीश डेर ना समर्थन में उपस्थित रहा था। धारासभ्य अमरीश डेर द्वारा जणाववामां आव्युं हतुं के आ उपवास आंदोलन शुरू ज रहेशे। एक बहुत सारी कहेवत है कि मोड़ो अने मोंघो मळेलो न्याय पण अन्याय छे। जे प्रमाणे छेल्ला 9 दिवस थी आज 10मो दिवस रेलवे डिपार्टमेंटना अधिकारीओ सामे रेलवे सामे सविनय कानून भंग माटेनी 10मा दिवसनी मारी जे वात हती ए संदर्भे रेलवेना अधिकारीओने मळवानुं थयुं। बहु स्पष्टपणे समझी शकाय छे कि जे रेलवेना अधिकारीओए पोतानी सहीओ करीने जमीन राजूला नगरपालिकाने ऑन पेपर फाळवी दीधी छे एज अधिकारीओ एवं स्वीकारे छे कि हवे अमे धारीए तो पण आ जमीन अत्यारे तमने आपी शकता नथी। प्रश्नों शुं छे कारणों शुं छे ए हुं तमे खूब सारी रीते समझी गया छे। बाकी तो जे अधिकारीनी सही थी सीनियर डीन ने चीफ ऑफिसर ने जे पत्र लखाणो तो अथवा तो आव्यो तो एज लोको एम कहे छे कि हवे अमे धारीए तो पण आपी शकीए एवी स्थिति नथी। बहु स्पष्टपणे समझी शकाय कि भारतीय जनता पार्टी ना सत्ताधीशों सत्ताना मदमा गम्मे एवुं आंदोलन तोड़ी पाड़वा माटे ताबे न थवा माटे प्रेक्टिस करी रह्या छे अने एटले ज केवुं घटे के जे अन्य राज्यों में खेडूतोना जे आंदोलन चाले छे 10-10 लाख लोको बेसे छे अने पण आ लोको ताबे थता न होय तो एने एवुं स्पष्टपणे थई रह्युं छे कि 2-5-10 धारासभ्योने के गुजरातनी जनताने अमे ताबे थवाना नथी। એટલે છેલ્લી વાત અત્યારે એમની સાથે એવી થઈ કે હવે અમારા હાથમાં કંઈ નથી, અમે આપી શકીએ એવી કોઈ સ્થિતિ નથી। ત્યારબાદ રાજ્યસભાના 3 અહીંના સાંસદ ગુજરાતના આદરણીય શક્તિસિંહજી, આદરણીય નારણભાઈ રાઠવા અને આદરણીય અમીબેન યાજ્ઞિક સાથે આ બંને આગેવાનોએ અને ધારાસભ્યશ્રીઓએ વાત કરી છે। આજ સાંજ સુધીમાં એનો સમય મળે એવા 100% પ્રયત્નો એમણે ત્યાં કર્યા છે। એનો સમય મળે કે ન મળે, મારો આજનો જે કાર્યક્રમ હતો કે મને 12 વાગ્યા સુધીમાં જો તંત્ર હકારાત્મક જવાબ નહીં આપે તો હું ચોક્કસપણે સવિનય કાનૂન ભંગ કરી અને રેલ રોકો આંદોલનમાં જોડાઈશ। તો હું આપના માધ્યમથી કહું છું કે હવે આ જેવી ડિબેટ પૂરી થાય અને જ્યારે ટ્રેન આવે ત્યારે આજના મારી પાસે જે જાણકારી છે શેડ્યુલની એ મુજબ રેલવે ડિપાર્ટમેન્ટે ઘણા બધા રેલવેના શેડ્યુલો ચેન્જ કર્યા છે। હવે 3 વાગે આવે કે 4 વાગે આવે, હવે જે પહેલી ટ્રેન આવશે એને ચોક્કસપણે સવિનય કાનૂન ભંગ કરવા માટે અમારી આખી અમે શાંતિથી ત્યાં બેસીશું। સરકારને તંત્રને જે એનું કામગીરી એને જે કરવી હોય કરે, અમને કોઈ પ્રશ્ન નથી। પણ આજ મને એ નથી સમજાતું કે હમણાં જ એક ભાઈ એમ કીધું કે આ રાજુલાની જમીન જે છે એ જો ભાજપની હોય તો અમારે નથી જોતી, પણ ભારત દેશની છે અને એમાંય આ ભાજપવાળા એક સાંસદ અને પૂર્વ ધારાસભ્યના પ્રેશરના હિસાબે આપવા દેતા નથી, એ બહુ દુઃખદાયક વાત છે। આગામી સમયમાં પણ આજનો કાર્યક્રમ પૂરો થયા પછી જે પ્રમાણે કરવું પડશે એ બધા જ આગેવાનો સાથે ચર્ચા કરી અને ચોક્કસપણે જે કરવું પડશે એ કરશું। આગામી સમયમાં એટલું પણ ચોક્કસપણે કહું છું કે આ આંદોલનને આ ને તેને એ બહુ જાજુ આપણને પલે પડે એવું નથી, પણ આગામી સમયમાં જે ભાષામાં સરકાર સમજશે એ ભાષામાં યોગ્ય સમય લઈ યોગ્ય આયોજન કરી અને ચોક્કસ કરીશું અને આજનો જે કાર્યક્રમ જે છે રેલ રોકોનો એ રોકીશું। પોલીસને મારવા હોય તો મારે, પકડવા હોય તો પકડે, જેલમાં પૂરવા હોય તો જેલમાં પૂરે, મારીને દવાખાને લઈ જવા હોય તો મારીને દવાખાને લઈ જાય, મારીને દવાખાને ન લઈ જવા હોય ને અહીંયા ને અહીંયા મરી જવા દેવા હોય તો એ અમારી તૈયારી છે। અંગ્રેજોના કાળમાં પણ આંદોલનનો અધિકાર હતો, કમનસીબે ગાંધી ચિંતા માર્ગે 10-10 દિવસના અન્નનો દાણો છોડીને ચાલતા આંદોલનથી અમરીશભાઈ ડેર અને આખી ટીમ રાજુલાની 25 વર્ષ જૂની સમસ્યાનું કાયમી સમાધાન શોધતી હતી।
સવાદ એ દરેક સમસ્યાનું સમાધાન હોય છે, અને એ જ સવાદ છેલ્લા અઠવાડિયાથી ક્યાંય ડીઆરએમ ભાવનગર સાથે સ્થાપિત હતો. નવેમ્બર 2020માં પશ્ચિમ રેલવેના વડાએ જ્યારે આ જમીન રેલવેની સરકારી જમીન નગરપાલિકા જેવી સરકારી સંસ્થાને આપવા માટેનો સૈદ્ધાંતિક સ્વીકાર કર્યો છે, ખેડૂતો અને વિદ્યાર્થીઓની અડચણ દૂર કરવા માટે અમરીશભાઈ આ આંદોલનને આજ 10મા દિવસ સુધી અન્નનો દાણો પેટમાં નાખ્યા વગર આગળ ધપાવી રહ્યા છે. અને અમે અર્જુનભાઈ, પૂજાભાઈ, ઋત્વિજભાઈ બધા આગેવાનો આજ અમરીશભાઈને પણ વિનંતી કરવા આવ્યા હતા કે આ લડાઈ એનો સવાદથી સમાધાન શોધાય. અમે સવે સાથે મળી ડીઆરએમ ભાવનગર સાથે અત્યારે પણ વાત કરી. કમનસીબે આજ ભય અને સ્વાર્થની દીવાર વચ્ચે આખો દેશ ફસાયેલો છે. અધિકારીઓ સવાદ કરતા થરથર કાપી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની સરકારના દબાણવશ ક્યાંય હા કે ના બોલતા પણ અધિકારીઓ ડરી રહ્યા છે. આવી સ્થિતિમાં ગાંધી અને સરદારના ગુજરાતમાં અહિંસાના માર્ગે, ગાંધી ચિંતા માર્ગે આ આંદોલન ના છૂટકે આગળ ધપાવવા અમારે મજબૂર ન બનવું પડે. આ રાજુલાનું આંદોલન એ આવતા દિવસોમાં સમગ્ર સૌરાષ્ટ્રના લોકોની આંદોલનમાં પરિવર્તિત ન થાય એની સરકારે ચિંતા કરવી જોઈએ. અધિકારીઓ લાચાર છે રાજકીય દબાણ હેઠળ, અને અત્યારે જે જમીન સાવ બિનઉપયોગી છે એ જમીન સાચવવા માટે નગરપાલિકાને આપવાની છે, અને એ રેલવેની જમીનની માલિકી ઉપર જ આ બ્યુટિફિકેશન થવાનું છે, બગીચો થવાનો છે, રસ્તો બનવાનો છે. આખરે માલિકી એમની જ છે, રેલવેની નીતિ પ્રમાણે આ જમીન આપેલી. છતાં ભારતીય જનતા પાર્ટીના લોકો છે એ પ્રજાના દુશ્મન બનીને આ પ્રોજેક્ટ અટકાવીને બેઠા છે. અમે વિનંતી એવી કરી કે તમે આ જમીન સોંપણીની વિધિ અમારા માનનીય ધારાસભ્ય અમરીશભાઈ સાથે ના કરો તોય વાંધો નથી, અમને સંસદ સભ્યને જ એ ઓર્ડર આપો, કબજો પણ એમને મારફત ભલે મળે, ખાતમુહૂર્તે ભલે એમના હાથે થાય, પરંતુ આ જે રાજુલાની જનતા છે એને આ પ્રોજેક્ટનો જે લાભ સ્થાનિક નગરપાલિકા આપવા જઈ રહી છે એમાં રોડા ન નાખો. પરંતુ જે રીતે આપણા પ્રદેશની અંદર કોઈ વિકાસનું કામ થાય અને પાકિસ્તાન રોડા નાખે એ રીતે ભાજપના લોકો રોડા નાખી રહ્યા છે, અને અહીંયા એ ભાજપના બાપની જમીન હોય એની જેમ આ જમીન ના આપવા માટેના, ટ્રાન્સફર ન કરવા માટેની વાત થઈ રહી છે. જમીનની માલિકી રેલવેની રહેવાની છે. જમીન પણ મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ એમના વખતમાં આપેલી છે, અને આ જાહેર હેતુ માટેની જમીન છે, સરકારી જમીન છે અને સરકાર પાસે જ રહેવાની છે, તો આપવી જોઈએ. પણ આખરે રાજકીય દબાણ આગળ અહીંયા કોઈ શાણપણ ચાલતું નથી.